नमस्कार मित्रों, वार्षिक परीक्षा 2023 धोरण 6 विषय सामाजिक विज्ञान नो संपूर्ण पेपर सॉल्यूशन आज ना वीडियो में आप जोशू। आ पेपर 15/4/2023 ना रूप लेवाय छे। तो शुरू करिए आज नो वीडियो। प्रश्न पहलो छे, नीचेना 20 प्रश्नो छे एमां साचा विकल्प शोधीने जवाब आपवानो छे। पहला प्रश्न में भारत नो सातपुड़ा खाली जगह प्रगणो पर्वत छे, तेमां खंड पर्वत आवशे। समुद्र सपाटीथी 180 मीटर थी ऊंची ऊंचाई आवेला समतल के सपाट भूमि भाग ने शूँ कहवा है? तो उच्च प्रदेश कहवा। भौगोलिक स्थान और संरचना आधार उच्च प्रदेशों ने कुल त्रण भाग में वहेंचवा आया है। द्वीपकल्प कोने कहवा? तो के एक तरफ जमीन धरावत प्रदेश, त्रण बाजू थी घेरा प्रदेश। मित्रों अँ प्रश्न ये कि एक तरफ जमीन धरावत प्रदेश और त्रण बाजू पाणी थी घेरा प्रदेश, आ बने जवाब जारे भेगा करो तो द्वीपकल्प है ये बने। एटले आपेल एक पण नहीं एवो जवाब मैं आपवानो प्रयत्न कर्यो छे। बे जल विस्तारों ने अलग करती सांकड़ी भूमि पट्टी क्या नामे ओळखाय छे? तो ये संयुक्त भूमि छे। बेट द्वारका क्या भूमि भागनुं उदाहरण छे? ये टापू छे। त्यार पछी जोईए टूंकमां जवाब आपो तो प्राकृतिक अने सांस्कृतिक नक्शानो तफावत। प्राकृतिक नक्शा एटले कुदरती निर्मित विगतोनुं आलेखन करता नक्शाओने प्राकृतिक नक्शा कहे छे। प्राकृतिक नक्शामां पृथ्वीना प्राकृतिक भूमि स्वरूपो जेम के पर्वत, ऊंच प्रदेश, मैदान, नदी, मानव महासागरो वगैरह दर्शाववामां आवे छे। वन्य प्राणीओ, वनस्पति, जंगलों, खनिज वगैरहनुं विवरण दर्शावता नक्शाओ प्राकृतिक नक्शाना एक भाग छे। सांस्कृतिक नक्शाओमां तो के मानव सर्जित विगतो होय एनुं आलेखन करता नक्शाने सांस्कृतिक नक्शा कहे छे। आ नक्शामां मानवीनी विविध प्रवृत्तिओनो निर्देश करेल होय छे। राजकीय नक्शो, खेती, वस्ती, परिवहनना नक्शा सांस्कृतिक नक्शाना उदाहरणो छे। नक्शाना मुख्य केटला अंगोने कया कया? मुख्य त्रण अंगों से दिशा, प्रमाणमाप अने रूढ़ संज्ञाओ। त्यार पछी प्रश्न त्रण में एक बे वाक्य में जवाब आपवाना छे। हिमालय दक्षिणे आवेल मैदान कई नदीए बनाव्युं छे? तो पहला प्रश्नों जवाब छे हिमालय दक्षिणे आवेल मैदान गंगा, सतलुज, यमुना और ब्रह्मपुत्र नदी और तेनी पेटा जे शाखा नदीओ छे एने बनाव्युं छे। भारत में केटला टापू समूह आवेला छे? कया कया? तो बे टापू समूह आवेला छे। पहलू बंगालना उपसागर में दक्षिण पूर्वे आवेला अंदमान निकोबार, अरब सागर में केरलना किनारा थी पश्चिमे परवाला थी बनेला लक्षद्वीप टापू आवेला छे। तीजो प्रश्न ने चौथा जवाब जो है तो हिमालयनी पर्वतमाला ने क्या नामे ओळखवामां? हिमालयनी पर्वतमाला ने एक महाहिमालय के हिमाद्री पर्वतमाला, बीजु मध्य हिमालय के हिमाचल और तीजु से शिवालिक के लघु हिमालय नामे ओळखवामां आवे छे। भारत में भरतीना जंगलों क्या आवेला ने तेमां कया कया वृक्षों जोवा मळे? तो भारत में भरतीना जंगलों पश्चिम बंगाल, गुजरात और अंदमान निकोबार टापुओं समुद्र किनारे आवेला छे, जेमां सुंदरी और चेरना वृक्षों जोवा मळे छे। मित्रों पांचवो प्रश्न हतो के तमारा विस्तार में जोवा मळता पक्षीओना नाम लखो, ते आपणे तमारी रीते तमे मौखिक जवाब लखी शकशो। खाली जग्या छे कि पंचायती राज में सौथी पायानुं एकम ग्राम पंचायत छे। ग्राम पंचायतना सभ्यों ने सरपंचनी चूंटणी दर 5 वर्षे थाय छे। तालुका पंचायतना वडाने तालुका विकास अधिकारी अने टूंकमां तेने TDO कहे छे। स्थानिक सरकारनुं त्रीजुं स्तर जिला पंचायत छे। ગુજરાતમાં કુલ 8 મહાનગરપાલિકાઓ છે। મહાનગરપાલિકાના વહીવટી વડાને મ્યુનિસિપલ કમિશનર કહેવાય છે। બ નીચેના 3-4 વાક્યમાં જવાબ આપો। તલાટી ગામ મંત્રીના કાર્યો, તલાટી મંત્રી ગ્રામ પંચાયતના વહીવટી વડા છે, તે વહીવટી કાર્યો સંભાળે છે, કરવેરાની વસૂલાત કરે છે, ગ્રામ પંચાયતના અહેવાલો, પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી હિસાબો રાખવાનું કાર્ય કરે છે। પ્રશ્ન 2 છે, લોક અદાલતોની સ્થાપના શા માટે કરવામાં આવી છે? તો લોક અદાલતોની સ્થાપનામાં જવાબ આ રીતે લખી શકાય કે ગરીબ અને સામાજિક રીતે પસાર વર્ગના લોકો, કુદરતી આપત્તિનો ભોગ બનનાર વ્યક્તિ, ઓછી આવક ધરાવનાર વ્યક્તિ કોઈ પણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતો સ્થાપવામાં આવે છે। પ્રશ્ન 5 છે, નીચેના વિધાનો ખરા છે ખોટા? ગામડામાંથી લોકો શહેરમાં વ્યવસાય મેળવવા માટે જાય છે, તો એ ખરું છે। ગામડા મોટાભાગે લોકો ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયેલા હોય છે, ખોટું। ગામડામાં રહેતા લોકો પાસે પોતાની જમીન હોય જ છે, એ પણ ખોટું છે। અને આપણો દેશ ધર્મ, ભાષા, પ્રદેશ કે આર્થિક ભિન્નતા વચ્ચે અનોખી ઓળખ ધરાવે છે, એ પણ સાચું છે। પ્રશ્ન 2, મુસાફરી દરમિયાન તમને રોડ ઉપર કયા કયા રોજગાર કરતા વ્યક્તિ જોવા મળે છે? તો મુસાફરી દરમિયાન શાકભાજીવાળા, ફળ ફૂલવાળા, સરફરસાણની લારીવાળા, પંચરવાળા, બૂટ પોલીસ કરનારા, સાંપાવાળા, રસગુલ્લાવાળા વગેરે રોજગાર કરતા લોકો જોવા મળે છે। શહેરી જીવન નિર્વાહ વિશે પરિચય આપો। તો શહેરમાં આજુબાજુમાં અનેક લોકો રહેતા હોય છે, તેઓ દરેક કોઈને કોઈ કામ સાથે જોડાયેલો હોય છે। શહેરમાં વિવિધ વ્યવસાયો સાથે જોડાયેલા લોકો પોતાના વ્યવસાય પર નિર્ભર હોય છે, જેમ કે કોઈને દુકાન હોય છે તો કોઈ વળી સેલ્સમેનનું કામ કરે છે, કોઈને નોકરી હોય છે
તો કોઈ વળી મજૂરી કામ કરે છે, અમુક લોકો ઉદ્યોગો ફેક્ટરીમાં નોકરી અથવા મજૂરી કામ કરતા હોય છે. શહેરમાં અનેક ફેરિયાઓ પણ તમને જોવા મળે છે. કોઈ લોકો રોડ પર બેસી ધંધો કરે છે તો કોઈ ફરતા ફરતા ફેરિયાઓની માફક ધંધો કરતા હોય છે. આમ શહેરમાં દરેક વ્યક્તિ નાની મોટી મજૂરી કે પોતાના કૌશલ્યના આધારે કામ મેળવી રોજગારી દ્વારા પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. પ્રશ્ન 3 છે, એમાં કે પશુપાલન અને ખેતમજૂરી વિશે ટૂંકમાં માહિતી આપો. ખેડૂત પોતાની જમીનમાં ખેતી કરે છે, જરૂર જણાય ત્યાં બીજાની મદદથી તે ખેતી કરે છે. મદદ કરનારને તે મજૂરી ચૂકવે છે. ખેડૂત વર્ષની શરૂઆતમાં બીજ અને ખાતર વેપારી પાસેથી ઉધાર લાવે છે. ખેતરમાં પાક તૈયાર થાય તે બજારમાં વેચી અને વેપારીના પૈસા ચૂકવી આપે છે. આમ તે પોતાનું ખેતીની આવકમાંથી ગુજરાન ચલાવે છે. તે 7-8 મહિના જેવું ચાલે છે. બાકીના સમય માટે તે પશુપાલન કરે છે. તેમાંથી દૂધમાંથી થતી આવક તેને 3-4 મહિના સુધી જીવન નિર્વાહ કરવામાં મદદરૂપ થાય છે. ક્યારેક ખેડૂતને વધુ પૈસાની જરૂર પડે તો તે બીજા અન્ય કાર્ય કરી અને મજૂરી મેળવી પોતાનો જીવન નિર્વાહ કરતા હોય છે. પ્રશ્ન 6માં, જોડકા મહાવીર સ્વામીનો જન્મ, તો એમાં કુંડ ગ્રામ ગૌતમ બુદ્ધનો સૌપ્રથમ ઉદ્દેશ તો સારનાથ. મહાવીર સ્વામીનું બાળપણનું નામ વર્ધમાન અને ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ. ટૂંકનો લખો જૈન ધર્મના 5 વ્રતો. તો નીચે મુજબ 5 વ્રતો આપ્યા છે, અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. તેને આપણે ટૂંકનોની અંદર વિગતવાર લખવું હોય તો અંદર આપણને માહિતી આપી છે. તે મુજબ મહાવીર સ્વામી છે એ માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. આમ કોઈ પણ પ્રકારની હિંસા કરવી જોઈએ નહીં. નાનામાં નાના જીવને પણ જીવન જીવવાનો પૂરો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. સત્યમાં ક્યારેક અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ નહીં. વિચાર્યા કે સમજ્યા વિના બોલવું પણ જોઈએ નહીં. સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. સત્યનું હંમેશા દરેક પરિસ્થિતિમાં પાલન કરવું જોઈએ. ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે. કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં. કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો તે પણ ચોરી છે તેમ સમજાવી તે સમયના સમાજને ચોર વૃત્તિથી દૂર કરવાનો તેમનો પ્રયત્ન કર્યો હતો. અપરિગ્રહમાં મનુષ્ય પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ ધન ધાન્ય આભૂષણો વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં. જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવાથી સંગ્રહ વૃદ્ધિ ઘટે છે. પરિણામે ગરીબો સુધી અનાજ જેવી ચીજવસ્તુઓ પહોંચે તેવો મહત્ત્વનો સંદેશ તેમણે આપ્યો. બ્રહ્મચર્યમાં તેમણે જૈન સાધુઓ અને સાધ્વીઓને બ્રહ્મચર્યનું પાલન કરવા ખાસ જણાવ્યું હતું. આ જૈન ધર્મના મુખ્ય 5 વ્રતો છે. ત્યાર પછી મને ઓળખો, હું ચંદ્રગુપ્ત મૌર્યનો ગુરુ છું. તેમાં આવશે વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્ય. હું સમ્રાટ અશોકના પિતા છું, બિંદુસાર. હું એશિયાખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ છું, ગ્રાન્ડ ટ્રંક રોડ. હું અશોકના મોટાભાગના અભિલેખોની ભાષા છું. તેમાં પ્રાકૃત ભાષા હતી. ગુજરાતમાં અશોકનો શિલાલેખ જૂનાગઢ જિલ્લામાં આવેલો છે. મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા માટે 3 ભાગ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. અશોકે બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. ચાણક્ય દ્વારા લખાયેલ અર્થશાસ્ત્ર ગ્રંથમાંથી મૌર્ય સમયની રાજકીય, સામાજિક અને આર્થિક માહિતી મળી રહે છે. ખોટો શબ્દ ચેંકી સાચું વાંક્ય ફરીથી લખવાનું છે. સાચું વાંક્ય આવી રીતે બનશે, ભૃગુ કચ્છ વર્તમાનમાં ભરૂચના નામે ઓળખાય છે. ગુપ્ત વંશનો સૌથી શક્તિશાળી શાસક સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો હતો. ગુપ્ત યુગમાં રાજા કુલ ઉત્પાદનનો 6ઠો ભાગ કર તરીકે લેતા હતા. કુમાર ગુપ્તના સમયમાં નાલંદા વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. ભારતના કયા યુગને સુવર્ણ યુગ કહેવામાં આવે છે અને શા માટે? તો ગુપ્ત યુગ છે એ આર્થિક પરિસ્થિતિમાં ભારતનો સુવર્ણ યુગ હતો. ખેતી, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર ખૂબ વિકસ્યો હતો. વિશિષ્ટ ખેત પદ્ધતિઓમાં વાર્ષિક, ત્રિવાર્ષિક અને પંચવાર્ષિક ખેત પદ્ધતિઓ જોવા મળેલ છે. ઉત્તર ભારતમાં એમને ઘઉં ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ અને કેસર તથા કામરૂપમાં નાળિયેર થતાં, બંગાળમાં પુષ્કળ પ્રમાણમાં ચોખા થતાં, ગુજરાતમાં અને સિંધમાં કપાસનો પાક અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થતું. દક્ષિણ ભારતમાં મરી મસાલા, રેશમ અને કપાસનો વેપાર વિકસ્યો હતો. રાજા કુલ ઉત્પાદનનો 6ઠો ભાગ કર તરીકે લેતા હતા. આમ બ્રાહ્મણો અને મંદિરોનો ભૂમિદાનમાં આપવામાં આવતી આંતરરાષ્ટ્રીય વેપાર એ ગુપ્ત યુગની વિશેષતા છે. ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા નિકાસ થતા તો ખંભાત, ભરૂચ, ચોપારા અને તામ્રલિપ્ત જેવા આંતરરાષ્ટ્રીય બંદરોના માધ્યમથી વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં સુતરાઉ કાપડ, રેશમ કાપડ, મસાલા, તેજાના ઇમારતી લાકડાની નિકાસ થતી, જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજોની આયાત થતી હતી. આમ આર્થિક બાબતોમાં ગુપ્ત યુગને સુવર્ણ યુગ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ, કવિ બાણભટ્ટે
સંસ્કૃત સાહિત્યના કયા કયા મહાન ગ્રંથો લખ્યા હતા? તો કવિ બાણભટ્ટે સંસ્કૃત સાહિત્યના હર્ષચરિતમ અને કાદંબરી ગ્રંથો લખ્યા હતા. આર્યભટ્ટે ગણિત ક્ષેત્રે શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. પ્રશ્ન છે, વર્ગીકરણ કરો લલિત કલા અને નિદર્શન કલા. તો ચિત્ર અને માટીકામ એ બંને છે લલિત કલામાં આવે, જ્યારે નૃત્ય અને નાટક છે એ નિદર્શન કલામાં આવે. ટૂંકમાં જવાબ આપ્યું છે, પ્રાચીન ભારતની ખેતી વિશે માહિતી આપો. તો ખેતીની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. તે સમયમાં પણ ખેતી માટે વિવિધ ઓજારો સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થતી હતી. હડપ્પા સંસ્કૃતિમાં ખેતી ઓજારોમાં ઘણા અવશેષો મળ્યા નથી, પરંતુ હળ આકારનું રમકડું મળ્યું છે. તે પરથી જાણી શકાય કે તેઓ ખેતીમાં હળનો ઉપયોગ કરતા હતા. આશરે 2500 વર્ષ પહેલાંના સમયથી ખેતી માટે લોખંડના સાધનનો ઉપયોગ વધતો જતો હતો. તેમાં કુવાડી, હળના ફણા, દાંતરડુંનો પણ સમાવેશ થાય છે. પ્રાચીન ભારતની ખેતીમાં સિંચાઈ માટે નહેરો, કુવા, તળાવો તથા કૃત્રિમ જળાશયો પણ બનાવવામાં આવ્યા હતા. બીજી છે ટૂંકનો, તેમાં પ્રાચીન ભારતની સ્થાપત્ય શૈલી. તો હડપ્પી સંસ્કૃતિ સભ્યતામાં જોવા મળતું નગર આયોજન એ ભારત સ્થાપત્યના વિશ્વ પ્રસિદ્ધ નમૂના છે. એક સમાન નગર રચના, સ્નાનાગાર, અનાજના કોઠાર, ઔદ્યોગિક એકમો અને વરસાદી પાણીના પ્રબંધ સાથે સંકળાયેલા અનેક સ્થાપત્યો હડપ્પી સભ્યતા સાથે સંકળાયેલા છે, જે પ્રાચીન ભારતનો ઇજનેરી કળાનો ઉત્તમ નમૂનો ગણાય છે. આ સ્થાપત્યમાં ગુફા સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. ગુફા સ્થાપત્યમાં બારાબારની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા ઇલોરા અને અમરાવતીના ગુફા શિલ્પોનો સમાવેશ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન 10 છે, ભારતના નકશામાં નીચેના આપેલા સ્થળો દર્શાવો. તો પહેલું સ્થળ આપ્યું છે હિમાલય. તો હિમાલય છે મિત્રો, અહીંયા આપણે આ તમે જોઈ શકો છો, આ વિભાગ છે ભાગ, એ હિમાલય છે. ત્યાર પછી બીજો ખંભાતનો અખાત. તો આ જે ભાગ છે એ ખંભાતનો અખાત છે. ત્યાર પછી અરબ સાગર. તો આ વિસ્તાર છે અરબ સાગરનો છે. અને સારનાથ, તો અહીં સારનાથ આવેલું છે. અને ગિરનાર, તો અહીંયા ગિરનાર આવેલું છે. આ મિત્રો આ બધી વિગતોને દર્શાવવા માટે આપણે સંજ્ઞા સ્વરૂપે પણ એને દર્શાવી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનો પ્રયત્ન કર્યો છે. આવા અન્ય વિડીયો નિહાળવા માટે અમારી એજ્યુટેક ચેનલને આપ અત્યારે સબસ્ક્રાઈબ કરજો.